નમસ્કાર, હું બંછાનિધિ પાની, મ્યુનિસિપલ કમિશનર સુરત. આજે 31/5/2020 રવિવાર સાંજે 6 વાગે. આજના દિવસે કુલ નવા નોંધાયેલ કેસોની સંખ્યા 49 છે. ગઈકાલ સુધી 1548 કેસો હતા અને આજના આ 49ના સાથે કુલ કેસોની સંખ્યા 1597 થઈ છે અને જે પોઝિટિવિટી રેશિયો છે એ 7.2% થયા છે. આજરોજ 2 મૃત્યુ થયા છે. 1 દેવનારાયણ ગુર્જર વર્મા, 81 જલારામનગર ઉધના, એ ડાયાબિટીક અને કીટો એસિડોસિસના કારણે અને કોવિડના પોઝિટિવ એમનું મૃત્યુ સિવિલના સારવાર દરમિયાન થયું છે. અને બીજા શિવરામ માથાનિધિ પરીડા, એ 65 વર્ષ ઉંમરના છે અને અમરોલી આવાસ કતારગામ ડાયાબિટીઝ ના દર્દી હતા અને એ સિવિલના સારવાર દરમિયાન એમનું મૃત્યુ થયું છે. છેલ્લા 24 કલાકમાં 2નું મૃત્યુ સાથે કુલ મૃત્યુનું સંખ્યા 70 થયું છે, જે ડેથ રેટ 4.4% થયું છે. જે ડિસ્ચાર્જ કરેલ કેસોની સંખ્યા અગર જોઈએ તો ગઈકાલ સુધી 1042 કેસોને ડિસ્ચાર્જ થયા હતા. આજના 22 કુલ ડિસ્ચાર્જ થયા છે. એમાં સમરસના 13 જણા છે અને સિવિલના 9 જણા છે. કુલ ડિસ્ચાર્જ આજ સુધી 1064 થયા છે, જે લગભગ 67% છે. સમરસ કોવિડ કેર સેન્ટરમાં આજરોજ 66 પેશન્ટ ત્યાં સારવાર હેઠળ છે. અલગ અલગ ઝોન વાઇઝ ક્વોરન્ટાઇન સેન્ટર્સ ઉપર 551 જણા ફેસિલિટી ક્વોરન્ટાઇનમાં છે અને હોમ ક્વોરન્ટાઇન અંતર્ગત 6882 લોકો છે. જે પોઝિટિવ કેસો આજે 49 આવ્યું છે એ અગર જોઈએ તો લિંબાયતમાં સૌથી વધારે 14 કેસો મળ્યા છે અને 14 કેસોના સાથે લિંબાયતમાં 570 કેસો થયા છે. એવી રીતે કતારગામમાં આજરોજ 11 કેસો મળેલા છે, એમાં 253 કેસો થયા છે. અને એ પ્રમાણે અગર જોઈએ તો સેન્ટ્રલ ઝોનમાં આજે 9 કેસો મળેલા છે, 219 કેસો સેન્ટ્રલ ઝોનમાં થયા છે. બરાછા એમાં 6 કેસો મળીને 211 કેસો થયા છે. બરાછા બીમાં આજે 4 કેસો મળ્યા છે, કુલ 37 કેસો છે. રાંદેરમાં આજે 1 કેસ મળ્યા છે, કુલ 73 કેસો છે. અને ઉધનામાં આજે 2 કેસ મળ્યા છે, કુલ 189 કેસો છે. અઠવામાં આજે 2 નવા કેસો મળ્યા છે, કુલ 45 કેસો થયા છે. જે અલગ અલગ સર્વેલન્સ ટીમ અત્યારે 12મા રાઉન્ડનું શરૂઆત થયું છે અને એ 12મા રાઉન્ડમાં અત્યારે જે સર્વેલન્સ ટીમ માટે ટીમો છે એ 1609 ટીમો છે અને અત્યારે 12મા રાઉન્ડનું કામ, જે સર્વેલન્સનું એ કામ શરૂ થઈ ગયું છે. ઓવરઓલ જે પ્રાઇવેટ ક્લિનિક છે એ પ્રાઇવેટ ક્લિનિકમાંથી 568 એઆરઆઈના કેસો આપણને મળ્યા છે. 60 જેટલા ફીવર ક્લિનિક્સ ઓલ જે સ્લમ એરિયાઝ અને ક્લસ્ટર એરિયાઝ છે એમાં શરૂ કરવામાં આવેલ છે, એમાંથી આપણને એઆરઆઈના કેસો મળી રહ્યા છે. અને કોન્ટેક્ટ ટ્રેસિંગ માટે 176 ટીમો આપણા પાસે ઉપલબ્ધ છે, જેના દ્વારા કામગીરી થઈ રહ્યું છે. જે એપીએક્સ સર્વે જોઈએ તો એપીએક્સ સર્વે માટે અત્યારે જે ટીમો ગઠન કરવામાં આવેલ હતા એ તમામ એપીએક્સ મારફત તમામ લોકોનું એક ખૂબ વ્યવસ્થિત સર્વે કરવામાં આવ્યું છે અને આ જે સર્વે કરવામાં આવ્યું છે કુલ 380,786 ઘરોનું સર્વે અને કુલ 1497,296 લોકોનું સર્વે આ થઈ રહ્યું છે. અને એના સાથે સાથે અગર જોઈએ તો જે એજેડ અને કોમોર્બિડના પેશન્ટ્સ છે એ લોકોના, ખાસ કરીને એ લોકોના ઉપર અત્યારે સ્ટ્રેટેજાઇઝ કરવામાં આવ્યું છે અને એ લોકોના ઘેરે ઘેરે જઈને એ લોકોને તમામ જાણકારી આપીને વ્યવસ્થિત રીતે એને સુરક્ષા કવચ પૂરું પાડવાનું આપણું ધ્યેય છે. હોમિયોપેથી દવાનું વિતરણ આજરોજ 42,338 ઘરોમાં થયું છે. અત્યારે ખૂબ અગત્યનું વાત એ છે કે આજરોજ
સંપૂર્ણ પ્રમાણે જે લોકડાઉન 4.0 એ શરૂ થઈને અનલોક 1 શરૂ થયું છે, એના અંતર્ગત ખાસ કરીને જેટલા પણ સુરતમાં ગયા સમયથી ટેક્સટાઇલ અને ડાયમંડ ના માર્કેટ, અન્ય જેટલા પણ માર્કેટ્સ છે એ શરૂ કરી દેવામાં આવેલ છે. આ લોકડાઉન જે છે હતા એ આવતીકાલે જે અનલોક 1 શરૂ થાય છે એમાં ખાસ કરીને આર્થિક બાબતો, જે આર્થિક ધંધા રોજગાર એ વિષય છે, એને ખૂબ વધારે પ્રાથમિકતા આપવામાં આવેલ છે. અને આવતીકાલથી જે તમામ ક્લસ્ટર કન્ટેનમેન્ટ એરિયાઝ છે એ ક્લસ્ટર કન્ટેનમેન્ટ એરિયાઝના સિવાય જે તમામ બાબતો હતા એ તમામ બાબતોમાં રિલેક્સેશન્સ મળ્યું છે, અને એ પ્રમાણે આવતીકાલથી એ પ્રમાણે ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવશે. જે ક્લસ્ટર એરિયા છે ખાસ કરીને એ ક્લસ્ટર એરિયામાં ખૂબ વ્યવસ્થિત રીતે જે ક્લસ્ટરિંગનું કામગીરી ચાલે છે, એમાં એક મારા વિનંતી છે બધાને કે જે ક્લસ્ટર એરિયા થયું છે એ ક્લસ્ટર એરિયામાં લોકોને ઈચ્છા છે કે ડી ક્લસ્ટર કરવામાં આવે, પરંતુ જે ભૌગોલિક પરિસ્થિતિ છે, જે સરકારશ્રીનું ગાઈડલાઇન છે અને જે સંક્રમણને કેવી રીતે અટકાવી શકાય એના ઉપર ખાસ કરીને ભાર મૂકવામાં આવ્યું છે, અને જે વિસ્તાર સોસાયટી કે અપાર્ટમેન્ટમાં કોઈ કેસ આવે તો આપણે મિનિમમ જેટલા પણ લોકો એના કોન્ટેક્ટમાં હોય અથવા જરૂરિયાત હોય એ મુજબ જ ક્વોરન્ટાઇન કરીએ છીએ. સ્લમ કે સ્લમ લાઇક એરિયાઝમાં એના જે વ્યવસ્થિત રીતે લોકોને સંક્રમણ ના થાય એના મુજબ કામગીરી થાય છે. અત્યારે રિંગ રોડના જે ટેક્સટાઇલ માર્કેટ્સ હતા એ રિંગ રોડના સેન્ટ્રલ ઝોનના અને લિંબાયત ઝોનના એમને આવતીકાલથી ખુલ્લું કરવામાં આવ્યું છે, અને એ પ્રમાણે કામગીરી ટેક્સટાઇલ માર્કેટનું થશે. ઓવરઓલ ઇવન મૈધરપુરા જે ડાયમંડ માર્કેટ છે એને પણ શરૂ કરી દેવામાં આવેલ છે. એટલે ઓવરઓલ આર્થિક જે છે, આર્થિક રીતે લોકોને કોઈ પણ અગવડ ના પડે અને ધંધો રોજગાર શરૂ થઈ શકે એ મુજબ સરકારશ્રીનું જે ધ્યેય છે એને એ ચરિતાર્થ થાય છે. પણ મારા વિનંતી એક દરેક શહેરીજનોને છે, દરેક જે ધંધા રોજગારમાં સંકળાયેલા લોકોને છે કે આપણા ધંધો રોજગારના સાથે સાથે જે આરોગ્યનું ચિંતા આપણે બધાને કરવું પડે, આરોગ્યની ચિંતા આપણી પ્રાથમિકતા રહેશે, એ પ્રકારે આપણે ધંધો રોજગાર શરૂ કરીશું. અત્યારે એક ન્યૂ નોર્મલના સિચ્યુએશન છે જેમાં કોઈ પણ નોર્મલસી અત્યારે નથી જે અગાઉ હતા. અત્યારે લોકો પોતાના જે હાથ મોંથી મોઢાથી દૂર રાખે અને હાથ ધોયા પછી જ મોઢા ઉપર હાથ લે એ પ્રમાણે કાર્યવાહી કરે, માસ્કનું અચૂક પણ યુઝ કરવામાં આવે, અને કોઈ પણ રીતે પાન જે ખાવાનું એ છે એ જાહેર જગ્યા ઉપર પાન નહીં ખાઈ શકાય અને જાહેર જગ્યા ઉપર નહીં થૂંકી શકાય એ પ્રમાણે એક ખૂબ કડક રીતે એનું પાલન અત્યારે થાય છે. અત્યારે ઓવરઓલ જે શહેરી વિસ્તારના જગ્યાઓ છે એમાં ઓપન જે જગ્યા ઉપર શાકભાજી અને ખાણીપીણી જે હતા એ એવું છૂટછાટ મળશે નહીં, અને શહેરી વિસ્તારમાં ખાસ કરીને જે તમામ દુકાનો છે એ તો તમામ ધંધા રોજગારમાં સોશિયલ ડિસ્ટન્સિંગ જળવાય એ પ્રમાણે લોકોને વિનંતી કરીએ છીએ. અને જે બહારના રાજ્યોથી અથવા બહારના શહેરોમાંથી જે લોકો આવે છે એ લોકોને 14 દિવસ અચૂક રીતે ક્વોરન્ટાઇન કરવાનું જણાવવામાં આવે છે. અગર લોકો ક્વોરન્ટાઇન હોમ ક્વોરન્ટાઇનમાં નહીં રહે તો એને ફેસિલિટી ક્વોરન્ટાઇનમાં કરવામાં આવશે અને એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. કારણ કે લોકો જ્યારે બહારથી આવે છે ત્યારે એ શક્યતા રહેલી છે કે એને કોઈ પણ રીતે ચેપ હોય તો એ બીજા લોકોને ચેપ ના કરે, એ એક આરોગ્યની દૃષ્ટિએ ખૂબ જ અગત્યનું બાબત છે. એટલે મારા વિનંતી છે કે એ સંદર્ભે તમામ લોકો ખૂબ વ્યવસ્થિત રીતે એનું પાલન કરે, અને જે જગ્યામાં
ખરેખર જે સોશિયલ ડિસ્ટન્સિંગ અને માસ્ક એ બાબતો અગર આપણા ધ્યાન ઉપર આવશે એના માટે વિડીયોગ્રાફરનું ટીમ જે છે વિડીયોગ્રાફી કરવામાં આવશે અને એ વિડીયોગ્રાફી મારફત કોઈ જગ્યામાં આપણા સીસીટીવી મારફત કોઈ જગ્યામાં આ ડિસ્ટન્સિંગનું પાલન ના થતું હોય અને માસ્કનું ઉપયોગ ના થતું હોય તો એ વિસ્તારને ખૂબ કડક રીતે કાર્યવાહી કરવામાં આવશે. જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અત્યારે અલગ અલગ રીતે રોડ ટ્રાન્સપોર્ટ, રેલવેઝ અને ફ્લાઇટ્સ એ તમામ જગ્યાએથી જેટલા લોકો આવે છે એના ઉપર મેડિકલ સ્ક્રીનિંગ કરવામાં આવે છે. એને જે આપણા આરોગ્ય સેતુ એપ્લિકેશન છે એ ડાઉનલોડ કરાવવામાં આવે છે અને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ ભરવામાં આવે છે. મારા તમામ લોકોને વિનંતી છે કે આરોગ્ય સેતુ એપ્લિકેશન અચૂકપણે એ લોકો ડાઉનલોડ કરે. આપણા COVID-19 ટ્રાકર જે લોકો બહારથી આવે છે એ લોકો અચૂક રીતે ડાઉનલોડ કરે અને જેટલા ધંધા રોજગાર માટે જેટલા પણ દુકાનો અને જેટલા પણ અલગ અલગ માર્કેટ્સ, અલગ અલગ વિવિંગ અને પાવરલૂમ્સ ખુલ્યા છે એ તમામના સ્ટાફ પણ આરોગ્ય સેતુ એપ્લિકેશન ડાઉનલોડ કરવા ફરજિયાત છે. ઓવરઓલ અત્યારે સુરત સિટીમાં રોડ મારફત આજરોજ 1755 વ્યક્તિઓ આવ્યા છે. અત્યાર સુધી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન સિટી લિંકના માધ્યમ અને મેડિકલ સ્ક્રીનિંગના માધ્યમથી લગભગ આજ દિન સુધી 459 જેવા ટ્રેનમાંથી 7,72,103 પ્રવાસીઓને સેવા આપવામાં આવ્યું છે. આજરોજ જે સંસ્થાકીય દંડ છે એ 79,050 રૂપિયા દંડ કરવામાં આવ્યું છે અને વ્યક્તિગત રીતે જે લોકો સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક અને સેનિટાઇઝરનું પાલન નથી કરતા એ લોકોના પાસેથી પણ દંડ કરવામાં આવ્યું છે. આજરોજ પાનના ગલ્લા 13 પાનના ગલ્લા બંધ કરવામાં આવ્યું છે, 7 સેલૂન બંધ કરવામાં આવ્યું છે અને અત્યાર સુધી 333 પાનના ગલ્લા અને સેલૂન 230 બંધ કરવામાં આવ્યું છે. આજરોજ સિટીમાં 4,890 સ્થળોમાં ડિસઇન્ફેક્શન અને સેનિટાઇઝેશનનું કામગીરી કરવામાં આવ્યું છે અને આજ દિન સુધી 3,15,780 સ્થળોમાં ડિસઇન્ફેક્શન અને સેનિટાઇઝેશનનું કામગીરી કરવામાં આવ્યું છે. આજરોજ એનજીઓના સપોર્ટથી 1,89,000 વ્યક્તિઓ માટે ફૂડ પેકેટ્સનું વ્યવસ્થા કરવામાં આવ્યું છે. અત્યારે મિત્રો જે અરેબિયન સીમાંથી લગભગ 3 તારીખે એક સાયક્લોનિક સ્ટોર્મ ડેવલપ થઈ રહ્યા છે. એ અત્યારે લગભગ 2-3 દિવસમાં એ ગુજરાતના કેવી રીતે એનું ડિરેક્શન હોય એ આપણને ખબર પડશે. એના માટે પૂર્વ તૈયારી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે. આપને પણ વિનંતી છે કે જે તકેદારી છે એ હવામાન વિભાગના તકેદારી આગાહી મુજબ જેટલું તકેદારી આપણે રાખીએ એ ખૂબ જરૂરી છે. લગભગ 4 જૂનના આજુબાજુ આ સંભવિત વાવાઝોડું આવવાની શક્યતા રહેલ છે. એના માટે આપણે અગાઉ કોર્પોરેશનના માધ્યમથી વ્યવસ્થા કરીએ છીએ. આપને પણ આ જાણ થાય અને એ પ્રમાણે કાર્યવાહી આપણે આપના સાથે મળીને આપના સેવામાં અચૂક રીતે એ થાય એ પણ કરવામાં આવશે. અત્યારે ફરીથી આ સંદર્ભે આપને એક કહેવા માંગુ છું કે આજરોજ જે છે એ લોકડાઉનનું પૂર્ણતા છે પણ સુરતમાં જે કેસીસ વધી રહ્યા છે છેલ્લા 3-4 દિવસથી એ કેસીસને ધ્યાનમાં રાખીને આપ સંપૂર્ણ કાળજી સાથે આપ જે કંઈ કરો એ સંપૂર્ણ કાળજી સાથે કરો, તમામ તકેદારીઓ સાથે કરો એ જરૂરી છે. કોઈ પણ રીતે આપણે એવું નહીં માનવાનું કારણ રહે છે કે અત્યારે કેસીસ નથી અને એ રીતે અગર આપણે વિચારીશું તો તરત જ ક્યારે કેસ વધારો થઈ જાય એ કહેવું મુશ્કેલ છે. એટલે આપને તમામ લોકોને વિનંતી છે કે આપણે માસ્કનું ઉપયોગ અચૂક રીતે કરીએ, આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ 2 ગજની દૂરી અચૂક રીતે એનું પાલન કરીએ અને કોઈ પણ રીતે આપણા હાથ જે છે એ મોઢા ઉપર નહીં રાખીએ અને એ હાથ ધોયા પછી જ આપણા મોઢા ઉપર આપણા હાથ જોવા જોઈએ અને આપના આ સાથ સહયોગ થાય
તો સુરતને આગામી દિવસોમાં પણ આપણે સેફ અને સિક્યોર રાખી શકીશું. ફરીથી આપના સાથ સહકાર માટે ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આ જે રિલેક્સેશન્સ આવતીકાલથી છે એમાં કન્ટેનમેન્ટ એરિયા સિવાયમાં જે ઓટો રિક્ષા છે એ ઓટો રિક્ષા 1+2માં ચાલી શકશે. બેન્કો કન્ટેનમેન્ટ વિસ્તારમાં હોય તો પણ એ લોકો ઓપરેટ કરી શકશે, કારણ કે બેન્કને એક એસેન્શિયલ સર્વિસીસ તરીકે ગણવામાં આવેલ છે. BRTSના જે બસ છે એ આવતીકાલથી સ્લોલી એને પણ ચાલુ કરવામાં આવશે.